મધુરી તારા નાવના ભરે વાવટી રે મધુરી તારા નાવના અરે વાવટી રે ભાઈ સ્ટેજ માં ચા પાણી મારો બાપુ આપણે આપી દીધું બધાને અને ભુવા ભડિયા 5 મિનિટ મારો બાપ નાચના ભુવા બધા વધારો આ બાજુ બધા બેઠા આ બાજુ મારો બાપુ આવો તો તમને મજા આવે ભાઈ આ છોકરાઓને ઊભા કરજો બધાને મારો બાપુ મારો હમી વેરા મારી મધરે રાત નો મલાજો મધરી રાત થઈ ગઈ હોય મધરો સમય થઈ ગયો હોય સેવીએ તો સાયર ને સેવાય એ મને નાચ સાય ઓલા ખાધા ખબોસિયા સેવા નહીં મરી નાય સેવીએ તો સાયર ને સેવીએ મિત્રો એલા ઘણા માણસો વાત કરે ભાઈ કે આની વાતો હું છે ભાઈ આનો સમય ઈ શાયર કોણ હોય છે હસડા કોણ હોય છે મિત્રો જેને ઓરખી ઓરખાય નહીં મરતા તું કી તલવાર મારો યજ્ઞી નો બોલો મારો યજ્ઞી નો વાલા હતા ક્યાં વદેશ વાલા ગયા વધે મિત્રો પણ કોક ડાયા માણાના પૈડા દુકા હસલા હતા ઈ તો હાઈલાઈ ગયો ભાઈ એના પગલા પૂછ્યું છે ઈશ્વરના ઝાડવા હતા ઈશ્વરની બાજુ લેતા બેહાય તો સનળના સાયે બેહાય ખાખરા સાયે બેહાય સંદળ લીધું સંદળ મિત્રો પણ કર્મ નહીં લાગી હોય વેલા કોક એવા સંદના ઝાડવા મળે ને ભાઈ એની પાસે વાતો કરાય એની પાસે આવું મારા સંદના ઝાડવા પાસે બેહી
એને પછી બધાય નહીં ઓળખી ઓળખાય નહીં અને ભૂવા ભાઈ આ બાજુ બધા બેઠા મારો બાપુ આ બાજુ આવે ને ભાઈ કારણ કે આ છોકરા આ બાજુ છે આ બાજુ લઈ લ્યો આમ ઘણા મારી નાઈટ બેઠી છે બધા અને અમારે ભૂવા ભડિયા બધા બધા મારો બાપ લ્યો હવે તો પલ પડી છે ભાઈ એટલે ભૂવા ભડિયાર જ્યારે એને સાજા હરખે મારી નાજને તેડા દેતા હોય કે ભાઈ આજ તો મારા બાપ મરવાની દેવી આવે છે અહીંયા મારી સિંધુડી મેરડી આવે છે મારા બાપ મરવાની દેવી આવે છે માના કુમકુમના પગલા થાતા આવતા હોય અને એ દીકરીઓ હૈયાના ભાવથી પોતાના અંતરથી અને ભાવથી એ દીકરીઓ એમને વધાવતા હોય કે મારી દેવી આવે છે મારા બાપની દેવી રાજા હરખે અમારા બાપની દેવી જમા આવી છે ભાઈ અમારા ગરીબના ઝૂંપડે આવે છે અને દીકરીના હરખ હોય ને મિત્રો કદાચ હો ગામને કાર્ય રહેતી હોય ને અને પાસે ભાડાના પૈસા ના હોય ને તો દીકરી આવે હોય પાસે ભાડાના પૈસા ના હોય તો દીકરી જાય કે મારા બાપની દેવી જમે છે જેમ મારી માં લખડી ગઈ ને મિત્રો જગતમાં નથી માં નથી બાપ એટલે એ દીકરી હું કહેતો હોય કે દેવું મેળો રે માનો દેવું મેળો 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 એ દેવું મેળો રે માનો દેવું મેળો એ મારી સીધોઈ દેવી અરે દેવું બધા ચાલી બધાઈ છો ભૂવા ભડિયા હા બધા ચાલી બોલો હા અરે હાલો માને હાલો હાલો માને હાલો કે માનો દેવું મેળો અરે હાલો કારણ કે આ કડીમાં મને મારી દેવી સહાય અરે દેવું મેલો માનો દેવું મેલો દેવું મેલો માનો દેવું મેલો એ મારી દેવું મેલો
ભૂવા ફરિયાદ કરીને બધાઈ અમારે સૌથી સૌથી પેલા ભાઈ અમને વાત કરી કે ભાઈ માના ભૂવા આવતા હોય પણ દીકરીને હરો હમાતો ના હોય એટલે માને કે છે એ મના તુવે રાણા મના સુનાવે રાણા ઝાલર નાઝર કાલે મારી તમને દુના વાયરામાં એ તમને દુના વાયરામાં આના સત્ય સમજ્યા જેવું મન સુખનું ગણી મારા બાપા પુત્રી મારું દુઃખનું ભાગ્યો મારા બાપા ભરવાની મારું સંદણનું ગાડવું એ મારી એકલની મારા બાપા ભરવા પુત્રી મારા એકલની દુઃખ તો એને જોયા છે ભાઈ મારી માં પોતી માંથી દુઃખ પડ્યા ને મારા બાપ ભરવા માંથી દુઃખ પડ્યા ને વેરા પડી એવી જગતમાં કોઈ માંથી દુઃખ નથી પડ્યો ભાઈ વાગલની જગ્યામાં મારો બાપ ભરવો મારો બાપ જોગી લયલે મારા બાપ વરવાની દેવી મારો હાથ વરનો તરી ગતિ જાણતો નથી તંદરતી મને ઓશિયારું યાઉલું મને વરવાની દેવી ગમતું મરી ઉભોતી હોય કર સવા મને શેતરથી મારા બાપ વરવાની દેવી મને શેતરથી એક ત્યાં ઝાલરની જગ્યામાં તું બોલી ગયો માની બીજી માંડીની મારા બાપ વરવાની દેવી મારી સીધુની મેળણી હોય ને જો બોલે બીજું બોલી જા અને કાલ જમીન જો હોય તો ભીતરીએ નામાં લેખો ને મને વરવા પોતની દીધે આજ બધું વરવાની દેવી ને હું હાબરું બની શકું લઈ લેજે ઓ કઈ લેજે તારી વસ્તી પાસે પણ કેવા છે તેની બરાબર બેટો તને આહુડ આવે છે મારા ભૂમતા જો એકદી આજકાલની માલી બાજુ પાવર વાળા સાવી તો અને સુખ જો ના ગમું ને એટલે મને વરવા પોતની દેવીને નામનો સાથ હોય છે નામનો સાથ હોય
મારી માં પોતી પાસે નહીં સરી નહીં સંદરવા નહીં સાપકા દોરે લુગડાની ધોતી વાળી મારા બાપ વરવો લીધો તઈ મને પોતરી બોલી તો મારી વરવાની દેવી હોય અને જો ખાંડીઓ સેસો આઈપીએલ આવે અને મારી પોતરી જો ખોબે ખોબે અમલ પા અને મારા વરવાને જો ખોબે ખોબે અમલ ના પાવ ને મને વરવા પોતરી દેવી જો કોઈ લાગી જાય કોઈ લાગી જાય બાવન પનાનો છોકરો મિત્રો મારા બાપ નામિયા ભૈયાની દેવી એ મારા બાપ બાવન પનાના કોઈ ભૂવા પડી કરવી કોઈ જોશી પડી કરવી ને ભાઈ ઈશારો લે આખરી માલીબા મારો બાપ નાનીઓ ને ભળ્યો હતા ને એક હાથ વરહનો એક સોરનો કરી પણ ઓલો ધનિયો બુદાણીયા લાગ મહિના મારો બાપ ધનિયે બુદાણીયા લાગ માયા ક્યાં ગઈ મારા બાપ નાનિયા ભળિયાની દીકરી મારી માં વિહરી અરે મારી વિહાવ ગુજારી
માના ઘરની જેવી રે મારા બાપ જુવાની દેવી કલડિયા કુંડી મલિકો મિત્રો મારા બાપ જુવાની મારી પાવા મારી પિતરિયા બાવાના રાજની મારી બાવા એ મારા બાપ બોલા દાબલાની મારા બાપ જીવના દોડ લઈ જતા હો મારા બાપ જેટલા કાઢી હોય તેથી મારા બાપ જીવનાની માટે તલવાઈનો ઘા કર્યો તેથી મારી પાવાની દેવી અરે મારા જીવલા જો હવા હો કાઠીના લાગના લોને તેથી મને જીવલા દામલાની દેવીના નામનો સાજ કે એના નામનો સાજ કે મારા દાદા બજરંગ અને જોરદાર તાળી વધાવી લીધું મારો બાપુજી એ તને સળિયા તને તે સમરું
બધા મારા બાપ નાગ ગોંદરી દેવી મારી ભાડરની રાવુની દેવી મારી ભાડરની કલસાસની દેવી મારી માં વેહરી મારી માં હકરની મિત્રો ભાડેરના શોકમાં લાગ માંડ્યો ભાડેરના શોકમાં લાગ માંડ્યો અને બહુ હરિયા વાંઝા પેરેલો મરી નાખ વૈદાના ભરેલા વાંઝા પેરેલો મારા બાપ ના કોઈની દીવી હમા વૈદાના ભરેલા વાંઝા પેરાવા ભાડરના શોકમાં કુંડો બાંધો મારી નાથ કુંડો બાંધો મારા બાપ નાગ ગોવિંદની દેવી મારી મારી હકતડી મારી જીલવાનો સમય થઈ ગયો અને ભાડેના શોકમાં આવેલું વાળિયા કે મારા બાપ ના ગોવિંદ તારે ભાગને દેવી નથી તઈ મારી દેવી વિહરીએ કીધું કે બેટા જાતા તો મારી વિહોદનો વારો અને વર્તા મારી હકદરીનો વારો અને ભાડેના શોકમાં જો પોસાણી ના મારું ને એના પ્રાણ ના લઉં ને તેની મને દાદા ના ગોહિની દેવીને ખોટ લાગી ગઈ જા તઈ મારી હકદરીનો રાગ થાય મારા બાપ ગોવિંદ દેશી ડાકલું વગાડ્યું મારી હકદરીને આરાધ કર્યો કેવો કર્યો જો મારું તો માઇન્ડ તો મારી પૂરી હકનો માર્યો તો આ મને મારો સોલંકી કુલનો દાદો વાસરો જેને પોપટ અને પારે વાદળી રાણા રમતું મેલ તારે ખેલવા ખાના એટલે કીધું છે ધન આવ્યું નાના ધન હે અને ખાડું આવ્યું જજી ખાસ પણ જના તું ધની જીવડા બને મારી નીકળી વાસરા જય હોય બા સુખીઓ કરે સુખ સુખીઓ હોય ને ભાઈ એ સુખની પણ કોક દુખીઓ હોય
આયા મજૂરીની જગ્યામાં પેલી મારો બાપ કળવિયાની દેવી હજી કાલ જમીન બેઠી છે ભાઈ હજી કાલ જમીન બેઠી કંકુના અક્ષર મારી ગઈ મજબૂરી મારા બાપા કળવાયાની પણ એક દી મારો બાપ મનસુખ હતો ને એને દેવી પાસે રોવામાં બાકી કાંઈ નથી રહી એને દેવી પાસે એને રોવામાં કઈ બાકી નથી રહી ભાઈ મરણા મરણ મોદિયા ને તું છેતરતી નહીં મારા બાપ કળવિયાની ખરેખર આપણે કુરિયા કુરની મારી પાસે એક ઇતિહાસ થઈ ગયો કે મારા બાપ કળવિયાને મત બીજું રોગ લાગ્યો નથી દીધું એટલું કીધું કે બાપ કળવિયાને કાઢો મારો બાપ કળવિયો ક્યાં મને નથી કાઢતા માલિક અમને કળવિયાની દેવીને કોણ બોલે દુખિયાનો ધણી મને પવાની દેવી મને બાપા મને તારો મારા બાપ મનસુખ ના બોલ આવે છે મારો મનસુખ કેવું રોતો હતો અને ઈ મારો વીરો મારો કોઈનો વીર મારી વસ્તીમાં કોઈ લાગ્યો લાગ માંડે અને કોઈ ભાગ્યો ભાગ પડજો લાગ્યો લાગજો લેવા દઉં તો મને વીરને ખોટ લાગે મારી ના એટલે અને ઈ મારા બાપ ભાણા એક દી દેવી પાસે મારા ભાણા દાદા એક દી દેવી પાસે પોકાર કર્યો તો મારી અને એક દી મારા બાપ ભાઈને ટપોરો શું મારવો કે કદાચ મારા બાબુ ભાઈઓને જો હોશિયારું આહું પડી જાય અને માની દીધી માની દઉં ને તો ખબર ખોટ લાગી આગળ વાત કરી કે મારો કોયલા વીર મારી પાવાની દેવીનો આયો આગેવાન કહેવાય અને તેની મિત્રો મારા કોયલા વીર કહેવાય કે કોઈ વાદીનો કોઈ વાંધો તો લાગ મને મારી વસ્તીમાં અને જો ડગલો સાસરવા દઉં ને તેની મને કોયલા વીરને ખોટ લાગે મારી નાય એની જમ ભલે ભલે પધારો મની બયું ના તમે આગેવાન મારા કોયલા
હાલો હસના સાયરને મનોરા જાય સાયરને મનોરા મારી માં સુધીની મારો બાપ જેને ઘા લાગ્યો હોય એને ખબર ઓલો પાટાનો બાંધનારો એને પીડાની શું ખબર પણ જેને કાર્ય ઘા લાગ્યા હોય ને અને જેને વેદના પડી હોય મનમાં એને ખબર હોય આજે આપણે વાગલપુરની માલિકા મારા બાપ વરવા પોતીની દીવી કહેવાય મારી સિંધુની મેરડી કહેવાય ક્યાં ગઈ મારા બાપ વરવા પોતરી દેવી ટપોળો થોડોક કરાય મારી હવા વેગની નાગરીને ટપોળો થોડોક કરાય મારી હવા વેગની નાગરીને ટપોળો કરાય મારા બાપ
કોઈ સુંદર ના જાણે રાગ જાણવું હોય પણ કોઈ વેરામાં કોઈ સુંદર દેવી પાસે ગવાઈ જાય ને મિત્રો કોઈક મેળાનો મહિનો હોય કોઈ એકલ મૂડી હોય જેનું કોઈ ના હોય ને એનું દેવી હોય જેનું કોઈ ના હોય ને જગતમાં એની દેવી હોય ભાઈઓ માતી બાબો મોયો લાય ભાઈઓ માથી સદાનો આપે પેલી મારો એકલની મને પટમાં પલગડી મારી બાપ પોતે હતા મારા બાપ પૂર્વા હતા પણ વાગેલી જગત ની સોળી જોઈ હતી ને તે પાછું વળી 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 પણ મારો વરવાને કાંઈ ખબર નથી પડતી તઈ મારી માં પોતે ત્યાં રુદ્ર માંડ્યા આવે રાગ માંડ્યો ભાઈ કેવો રાગ માંડ્યો મારી સિંધુની મેરડી બોલી દે મારી તારો ભૂવો નથી સરી નથી સાબકાર નથી સદનવા મારા વરવાને કાંઈ ખબર નથી મારી સિંધુની મેરડી કે જો આઈ પે ખાંડીઓ લાવું મારી પોતરી આઈ પે ખાંડીઓ લાવું તારી પાસે નથી સરી નથી ચંદ્રવા નથી સાપ દોરી લુગડાની દોતી વાળી મારી માં બોલ્યો અરે મારી હાથમાં ખોખરું દાબેડું અને ખાંડીઓ આવ્યો મારી માં મારી પોતરી મારી પોતરી ખોબો વાય અને ખોબે જો અમલ ના પાઉ ને તિરુપતિ દાદા વરવાની દેવીના નામના સાનિયા ભાઈ જાના નામના
ભાવ છે આપણે કેતનભાઈ ને બેહાડવાના છે હા એટલે અમારે શું ભાઈ આપણે કેતનભાઈ ને સાંભળવા છે હું તો કાળકોઈ નો ભાણે છું એટલે મારે ખાલી એક નાનો મજો મારી સિંધુની મેરલી પાસે ગાવો છે કારણ કે બાપ જ્યારે પાપા પગલી ભૂલતો હતો ને તો મારી માં સિંધુની મેરલી માં આરાધ કર્યું હતું હે માં તારી જગ્યામાં સુધી આવું તારી જગ્યામાં સુધી મને ગાવાનું એમ થઈ ગયા હા હું ગાયો છું રાતનો તારો સોનની મડીનો રહીશો મારા બાપા વરવાની તારો સોનની અને તેથી અમારા અહીંયા સાધુ બાબા ગાતા ભાઈ દેશી ડાકુ અહીંયા હજી પડ્યું છે ભાઈ અને એ બધા ગાતા ને અમારે સાધુ વાળા અમારે ગુંજાતા ગાતા ભાઈ ની દેવીને રીઝવતા પણ કેમ રીઝવતા એક કંકુડાની કાયુમાં તાજી રંગે રમોમાં સંગે